Namo Arihantaran, Namo Siddharan, Namo Ayariyanam, Namo Uvajjayanam, Namo Loe Sambhasahunam, Esu Panchanamukkaru Sambhapavaparashano, Mangalanam Chasabvishin Paramango Imangalam, Mangalam Bhagavan Aviro, Mangalam Gautama Prabhu, Mangalam Stuli Patra Dhyajaino Dharmostu Mangalam. Om Karam Bindu Sanyukyam Nityam Dhyayanti Yogina, Kamadam Akshadam Chaiva, Om Karaya Namo Nama. Santa Pragnavaro Vakta Gaccha Desa Susanyami Surishvaro Gunabdesya Sangha Vrudhyai Salodhyami Charadam Charadam Bhoja Vadana Vadanam Bhoje Sarvada Sarvada Smatam Sanyim Sanvidhim Kriyat Agnanati Mirandhanam Nananjana Salahaya Etramana Melitam Yena Tasmai Shri Gurave Namaha. Mujkhan, Kalakwar, Maunana Chovya, Kuchandi, Charaga, Dharana, Abhigra, Pachakai, Chovya, Piyaha, Anadhana, Bhagavan, Sahasra, Kami, Mahatma, Kami, Sabha, Samai, Vidya, Dharana, Namo, Shri Rai. Chalo, Jai Bhagyashali, Parivare. જે ભાગ્યશાળી પરિવારે 1908 કલાક નામની ઉપાસના એક વર્ષ સુધીમાં કરવાનો કરવાની બોલી બોલી અને પહેલા પાંચ આગમ ઓરાવવાનો લાભ લીધેલો છે શ્રી માતુશ્રી લક્ષ્મણી બેન કેશવજી ગડા રેડિયા ભૂતપૂર્વવાલા અત્યારે હવે ચોથું સમવાયામ સૂત્ર એ ઓરાવી રહ્યા છે પછી એનું પ્રથમ જ્ઞાન પૂજન કરશે પછી આગળની વિધિ થશે Om Rim Namo Narasa.
Sutraya Namah. Sutrane pas kemasan api nubuline wadine Satta samavaya vakaniya Jadata chothe ang Ujo jau ehane Bhavata ke dari rangga Om Shambhavayam sutraya namah Satta samavaya vakaniya Jadata chothe ang Ujo diavo ehane bhavadhar pake dari kranga Chami kamaso vandiyu jami chai nisye Chata samavaya vakani hao vipshi samvaya sutraya murama Chata samavaya vakani ya chadata chote anga Ujo diavo ehane bhavadhar pake dari kranga Chami kamaso vandiyu jami chai nisye Sutra yang namo namah Satta samavaya vakaniya Chadata chote anga Ujo dhyavo ehane Bhavata ke dari ranga Chami vanso Hatiyu jami chai nisiyaya Om Shambhavaya Sutra yang namo namah Satta samavaya vakaniya Chadata chote anga Ujo dhyavo ehane Bhavata ke dari ranga Chami vanso Samavayang Sutraya Namo Namah Samavayang Sutra no Gita Vastava Nuliye Jinvani Mari Raksa Karje Sharanu Kunsi Karo Jinvani Mari Raksa Karje Sarangu Musikarum Prabhu Dura Karo Andharo Prabhu Dura Karo Andharo Prabhu Uba Apo Ajavaro Prabhu Uba Apo Ajavaro Agama Grantha Jau balihare agama gandhani jau balihare suranar munivar jaya jivari suranar munivar jaya jivari kaad anadinu agnan kero kaad anadinu agnan kero dhumma Sagur chavayum Dhumma sagur chavayum Prabhu dura karo andharo Prabhu dura karo andharo Prabhu khub apo ajavaro Prabhu khub apo ajavaro Sagaro pamano swarupa khuba majano
ચક્રવર્તિની વાસુદેવને ચક્રવર્તિની રચના વર્ણ વિષમ વસરણની રચના વર્ણ વિષમ વસરણની તીર્થં કરુણા અતિશયોનો તીર્થં કરુણા અતિશયોનો વર્ણ દિલ હર યાર અંગ ઉપાંગ બાર દસ પયન ના જાણીએ છ છેડ ગ્રંથ પ્રસત્થ અથા મૂલ ચાર વખાણીએ અનુયોગ દ્વાર ઉદાર દંદે સૂત્ર જિન મત ગાઈએ વૃત્તિ ચૂર્ણી ભાષ્ય નિરુક્તિ પિસ્તા લીસ આગમ ધ્યાઈએ. પેલા પાંચ દિવસથી આપણે 45 આગમ સાર પ્રવચન શ્રેણીનો મંગલકારણ કર્યો છે. અત્યાર સુધીમાં આપણે 3 આગમોનો થોડો સ્વાધ્યાય કર્યો. પહેલું આગમ કયું હતું? બોલો શું નામ હતું? આચારાંગ સૂત્ર, જેમાં મુખ્ય વિષય નામ પ્રમાણ ગુણ એટલે કે સાધુ સાધી ભગવંતોના આચારોનું વિસ્તારથી સુંદર વર્ણન છે. પછી બીજું સૂત્ર સુયગળાંગ અથવા ઉઠે સૂત્ર કૃતાંગ સૂત્ર, જેની અંદર મુખ્યત્વે 363 જેટલા પાખંડીઓ એટલે કે એકાંતવાદીઓ અને એમનું ખંડન અને શ્યાદવાદનું બંધન વિગતવાર કરવામાં આવ્યું છે. અને ત્રીજો સ્થાનાંગ સૂત્ર ઉર્ફે નાણાંગ સૂત્ર, જે 3 દિવસ ચાલ્યો, જેમાં 1 થી માંડી અને 10 સુધીની સંખ્યાના કયા કયા પદાર્થો આ વિશ્વમાં 14 રાજદુઃખમાં રહેલા છે એનો આપણે સ્વાદ માણ્યો. અને આજે હવે ચોથું અંગ સૂત્ર, જેનું નામ શું છે? સમવાયાંગ સૂત્ર, જેની અંદર 1 થી માંડી અને 100 સુધીની બધી જ સંખ્યાઓના પદાર્થો, ત્યાર પછી આગળ વધીને 150, 200, 250, 300, 350, 400, 500, 600, 700, 800, 900, 1000, પછી આગળ 2000, 3000 થી માની 10,000, પછી આવીને 1,00,000 ને 1,00,000 અને કરોડ અને કરોડા કરોડ અને વગેરે વગેરે આ રીતે બધું વર્ણન છે. પણ આપણે ખાસ કરી અત્યારે એકવાર 11 થી માંડી 100 સુધીના થઈ ગયા છે આપણા ઘણા સૂત્રમાં. આમાં થોડાક ઓર વધારે પણ હશે, પણ અત્યારે આપણે હવે એની જન્ય 11 થી માંડી અને 100 સુધીના કયા કયા પદાર્થો વિશ્વમાં રહેલા છે. બતાવ્યા છે તો 11 થી માંડી અને 100 સુધીના પદાર્થો આપણે એમાં પ્રવેશ આગળ કરીએ. એનાથી પહેલા એકવાર ફક્ત આપણે આગમના જે શબ્દો છે એનું થોડુંક સેમ્પલ લઈ લઈએ. 11 ની અંદર બતાવ્યું છે, તમને ખ્યાલ છે કોઈને 11 શું છે? 11 અંગ સૂત્રો પણ છે અને શ્રાવકને લગતું શું છે? 11 પરિમાવ, જેમ શ્રાવકના 12 વ્રતો, વ્રતો કેટલા? 12. શ્રાવકના ગુણો કેટલા? 21. એમ શ્રાવકની પરિમાવ કેટલી? 11. પરિમા એટલે વ્રત વિશેષ, અનુષ્ઠાન વિશેષ, એને માટે શાસ્ત્રમાં પરિમા પ્રકૃત શબ્દ છે, પ્રતિમા સંસ્કૃત શબ્દ છે. અહીંયા પરિમા કૃતિમાં એટલે જીનબીમ કે મૂર્તિ નહીં, પણ વ્રત વિશેષ એવા 11 વિશિષ્ટ વ્રતો છે, જે સાધુ જીવનની પૂર્વ તૈયારી રૂપે હકીકતમાં હોય. અત્યારે આપણામાં લગભગ એ પરંપરા સચવાઈ નથી, પણ દિગંબરોમાં આજે પણ ઘણા શ્રાવકો આ શ્રાવકની 11 પરિમાઓ વહન કરતા હોય છે. પહેલી પરિમા 1 મહિનાની હોય, બીજી પરિમા 2, ત્રીજી 3, ચોથી 4, મધ્યાત્મિક પરિમા 11 મહિનાની હોય.
એકવાર આપણે આગળના શબ્દો વાંચીએ અને પછી સંક્ષેપમાં એ અધિકાર પરિમાણનું વર્ણન સમજીએ. ઇકારસ ઉવાસગ પરિમાત ઉપન્નતાઓ તમજહ દંશન સાવયે કત ભયકમ્મે સામાય શામાય કળે કોષહો વાસ નિરતે યા બંબયારી રક્તિ પરિમાણ કળે યાવી રાવો વા વિ બંબયારી અસિણાતિ વિગડભૂતિ મૌલિ કળે સચિત્ત પરિણાતે આરંભ પરિણતાય પાતે દેશ પરિણાતે ઉદ્દિષ્ટ ભક્ત પરિણાતે અને સમણ ભૂતે આવી ભવિતી ભવતી સમણા ઉષો. એ આયુષ્યમાન શ્રમણો ભગવાને સુધર્મા સ્વામી જાણે કે જંબુ સ્વામીને કહી રહ્યા છે કે ભગવાન મહાવીર સ્વામીએ આ પ્રમાણે શ્રાવકની અજ્ઞાત પરિભાવ બતાવી છે. એમાં સૌથી પહેલા દંશન સાવય, દર્શન શ્રાવક, દર્શન એટલે સમ્યક દર્શન, સમ્યક્ત્વ વ્યવહાર, સમ્યક્ત્વ શું દેવ શું ગુરુ અને શું ધર્મ એને જો સંપૂર્ણપણે સમર્પિત રહેવું તો એમાં એક મહિના સુધી શુદ્ધ વ્યવહાર સંકેત પણનું પાલન કરવાનું હોય. નિશ્ચય સંબંધ શબ્દો જેટલું હોય ભલે પણ મુખ્યત્વે અહીંયા વ્યવહાર સંકેત એક મહિના સુધી શુદ્ધ રીતે પાડવાનું, એમાં ગમે એવી કસોટી થાય તોય પણ ચલાયમાન થવું નહીં. જેમ કે અરહંડ નામે શ્રાવકની વાત આવે છે, ભગવાન પ્રાય બલિનાથના સમયમાં થઈ ગયેલા છે શ્રાવક, એકદમ ધર્મનિષ્ઠ શ્રાવક હતા અને વ્યવસાય નિમિત્તે 500 વાણો દ્વારા દેશ વિદેશમાં એનો વ્યવહાર વ્યવહાર ચાલતો હતો. પણ ભગવાનના દર્શન પૂજન કર્યા વિના મોઢામાં અન્નનો નાણો કે પાણીનું ટીપું પણ નાખે નહીં. અને એની પ્રશંસા જ્યારે દેવલોકમાં ઇન્દ્ર માનવ ત્યાં કરે કે વિચ્યાદિત દેવ હંમેશા બનતું આવ્યું છે તેમ પરીક્ષા કરવા માટે આવે છે. અને એ વખતે પ્રવાહનો પર જે સમય થયો હતો પૂજાનો, એટલે પૂજાની સામગ્રી ચિન્હબિંબ વગેરે પણ બધો માણમાં સાથે લીધેલું હોય કાળજીપૂર્વક. જે પેલા ધીરુભાઈ ઝવેરી ઓરેન્જ જતા હોય તો પણ અવશ્ય પૂજા વગેરે રસ્તામાં પણ કરે, બધી સામગ્રી સાથે હોય જ. તો એ રીતે પૂજાની તૈયારી કરી રહ્યો છે. બિંબને બહુમાનપૂર્વક ઊંચે આસને પધરાવેલ છે અને ઊંચા દ્રવ્યોથી ભગવાનની પૂજાની તૈયારી કરી રહ્યો છે. ત્યાં પહેલો વિચ્યાસી દેવાત્મા પ્રગટ થાય છે અને અરણ્ય કહેવાય એ આ શું મૂર્ખતાને મૂર્તા માની છે, આ તો વિકરાગ છે. એમ ગમે એની પૂજા સેવા પૂરી કરી તો પણ કાંઈ એ રીઝવાના પણ નથી અને નહીં કરે કાંઈ તો કંઈક ખીજાવાના પણ નથી. તો હવે એવા એની પૂજાથી છો એના કરતાં પધરાવી દે એને પાણીમાં, જો હું કેવો એની પ્રમાણ શક્તિશાળી દેવતા છું, લે આ મારી મૂર્તિ કરવામાં એની પૂજાની આજથી શરૂઆત. જો તને હું કેવળ માલમાલ અને ન્યાલ કરી દઉં છું, તું જે માગે તેવું આપવા માટે સમર્થ છો. હા, કેવું પ્રલોભન છે, એક બાજુ દેવતા પ્રગટ છે સ્વપ્નમાં નથી અને જે માગે તે આપવા માટે તૈયાર છે, માલમાલ જિંદગી વાર ન્યાલ કરી દે એવું છે. અને બીજી બાજુ સરસ એટલી માત્ર કે આ જીમબિંબ છે અને પાણીમાં સમુદ્રમાં પધરાવી દેવાનું અને પહેલા દેવતાની મૂર્તિની રોજ પૂજા શરૂ કરવાની. એકાંતમાં પૂજો અત્યારે જવા જરૂરથી પોતાની જાત માટે કે ભાઈ હે જીવ, તારી સામે આવી શરત આવે આવી પરિસ્થિતિ તો તું શું કરે ખરેખર પોતાની જાતે પછી પૂછજો અને જવાબ મેળવજો. અહીંયા તો ખુમારીપૂર્વક પહેલો અરંડક કહી દે છે, હે દેવાત્મન આજે કહ્યું છે કયું મહેરબાની કરીને બીજી વાર આવું બોલીશમાં, આ વિદ્રાગ એ તો મોક્ષના દાતાર છે, અનંત સુખના આપનાર છે. હા, તો એને તું પાણીમાં પધરાવી દેવી વાત કરે છે, સિદ્ધ શક્ય મને તું આપી આપીને શું આપીશ, ધન સોનું રૂપરૂચાની આ વગેરે આપી ભૌતિક જો આપીશ, આવું તો ભૂતકાળમાં અનંતવાર જીવે પ્રાપ્ત કર્યો અને બધું અહીંનું અહીં મૂકીને જતો રહ્યો, એક ફૂટી કોડી પર સાથે લઈ શકતો નથી. તો એવા નાશવંત એવા વૈભવને ખાતર શાશ્વત સુખને દેના એવા વિદ્રાગ પરમાત્મા એના બિંબને પાણીમાં પધરાવવાની વાત મહેરબાની કરી બીજી વાર કરતો નહીં. ત્યારે પેલો દેવાત્મા ફરી ખૂબ ભારપૂર્વક કહે છે, અલ્યા મૂર્ખાઈ કરમાં કાશોથી પસ્તાવો થશે, લોકો મને પ્રસન્ન કરવા માટે એક ટાંગે ઊભા રહીને કલાકોને જાપ કરતા હોય તોય હું જલ્દી પ્રસન્ન થતો નથી. સ્વપ્નમાં પણ જલ્દી દર્શન આપતો નથી, તમે પ્રત્યક્ષ થઈને આ આટલું આ આપું છું છતાંય પડતો અત્યારે ના પાડે છે, પાછળથી પસ્તાવો થશે તોય પછી કાંઈ નહીં મળે, તોય પણ પેલો જરાય ચલામાં થતો જ નથી. કારણ કે એવું કે હું ધમકી આપે છે, હવે જો મારી વાત નહીં મારે તારી ચિત્ત નહીં છોડે તો તારા 500 વાણો એમાં જે કંઈ માલ વગેરે છે એ તારો પરિવાર વગેરે અંદર જે છે તે અને તું પોતે પણ બધા હમણાં જ સમુદ્રના તળિયે બેસી જશો, કાયમને માટે ટકું દે જશો, માટે હજી પણ છેલ્લો છેલ્લી તક આપું છું, વિચારી લઈ જલ્દી શું કરવું છે.
તૈયારી કરી લે છે. હરિહંતે શરણમ ભવજ્યામિ, ચાર શરણનો સ્વીકાર ઋષિકૃત ઘરા સ્વરૂપ અનુમોદના કરે એકદમ આત્મભાવમાં સ્થિર થઈ જાય છે. આ બાજુ સમુદ્રમાં મોટા મોટા ભયંકર સુનામી ફૂંકાય છે આમ બાબા જો, અને ઊંચે ઊંચે મોજા ઉછળે છે, 500 ભાણો ઉપર ઊંચે નીચે પસરાય છે, અને એમાં બેઠેલા લોકો બધા હાહાકાર કરી ચીસો પાડી બચાવો બચાવો બચાવો. ઘનઘોર અંધકાર છવાઈ ગયો છે, વીજળીના જોરદાર કડાકા થઈ રહ્યા છે, અને પાણી ઉછળી ઉછળીએ વાણોમાં આવવા લાગે છે. હમણાં દુઃખ છે, હમણાં દુઃખ છે. ત્યારે આવી પરિસ્થિતિમાં પણ પેલો દેવાતા ફરી કહે છે, હજી કહું છું સમજી જા, મારી વાત માની લે, હમણાં બધા હતા ના હતા થઈ જશો. આવી સ્થિતિમાં પ્રકરણ એટલે કેટલું અઘરું છે વિચાર કરજો. પણ શુદ્ધ સંકિતી આત્મા કેવો હોય, સત્વશાળી આત્મા પ્રાણ જાય પડે છેડ્યો ભેદ્યો વેદના જે સહતો અનેક પ્રકારની જીન વીણ પર સુર નવીન મે, કોઈ એને શરીરે છેદે ભેદે અને દબાણ કરે ગમે એટલું તો પણ જીનેશ્વર ભગવાન શિવા બીજા રાગી દેશી મોહી દેવોને મસ્તક ન જ નમાવે. અને આ રીતે એની મક્કમતા જોઈ થોડી જ વારમાં વાતાવરણ માથું પલટાઈ ગયું, બધું તોફાન શાંત, દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ, પુષ્પની વૃષ્ટિ કરે છે. સાવાસ અરણ્ય સાવાસ જેવો ઇન્દ્રે વખાણ કર્યા હતા એના કરતા પણ ખરેખર તમે સવાયા છો, અને મેં પરીક્ષા કરી ફકત તમને હેરાન કર્યા એ બદલ ફરી ફર્યો માફું માફી માગું છું ઇત્યાદિ કહે અને કંઈ વરદાન આપી અને દેવતા પોતાને સ્થાને. એટલે આ પહેલી પડીમાં આવી એક મહિના સુધી ગમે એવા ઉત્સર્ગો દબાણ આવે તો એ દેવતાનું રાજા ચક્રવર્તી વગેરેનું કે ગમે એનું પડતો, પણ એ પોતાના સમ્યક દર્શનથી ચરાયમાન થાય નહીં. આ પહેલી પડીમાં સાવક નહીં, બરોબર વિચાર કરજો આપણી પરિસ્થિતિ શું છે. આજે વગર પ્રલોભને પણ કચ્છમાં જાય એટલે પહેલાં આજી ગઈ જાય તે માતાને મઢ જાય, અને પોતાના ગામમાં જાય ત્યારે નિરાશ દર્શન કરે કેટલા કરે સીધો પોતાના ઘરમાં. આવી પરિસ્થિતિ છે મોટે ભાગે, એટલે કહું વિચારવાનું છે. બીજી પ્રતિમા છે દંશણ પછી વય, વય એટલે વ્રત, શ્રાવકના 12 વ્રતો એનું 2 મહિના સુધી લે ઓલી એક પહેલી પડીમાં ચાલુ જ હોય દર્શન શ્રાવણ સમ્યક તરી, ઉપરાંતના બીજું ઉમેરા 2 મહિના સુધી અણુવ્રતો વગેરેનું પાલન અણિશુદ્ધ રીતે કરે એમાં પણ અતિચાર ન લાગે એની ખૂબ ખૂબ કાળજી રાખે. ત્રીજી પરિમા સામાયિક, પહેલી અને બીજી પ્રતિમા તો ચાલુ રહે, પ્લસમાં વળી ત્રીજી પ્રતિમા સામાયિક નામની એ 3 મહિના સુધી શુદ્ધ સામાયિક કરી પુણ્યા શ્રાવક વગેરેની જેમ એકદમ બરોબર એમાં પણ પરીક્ષા થાય તો ચલાયમાન ન થાય. ચોથી ચપડીમાં છે ઔષધની, 4 મહિના સુધી પર્વતિથિઓમાં એકદમ અહોરાત્રનું શુદ્ધ ઔષધ કરે અપ્રવક્તપણે. પછી 5મી છે બ્રહ્મચર્ય પ્રતિમા, દિવસે આમાં દિવસે બ્રહ્મચર્ય, રાત્રે પણ પ્રેમનું લિમિટ કરે. અને 6મીમાં આવશે દિવસે પણ રાત્રે પણ સંપૂર્ણ બ્રહ્મચારી, સ્નાન પણ ન કરે અને રાત્રિ ભોજન વગેરે ન કરે અને માસ્કમાં મુગટ વગેરે અલંકારો પણ ધારણ ન કરે. ત્યાર પછી 7મી પ્રતિમાં આવે છે સચિત્તનો પરિત્યાગ, સચિત કાચું પાણી કાચી વનસ્પતિ વગેરે વાપરે નહીં ત્યાં સુધી 7 મહિના. આગળની 6 પ્રતિમાઓનો નિયમો બધા ચાલુ જ હોય, વધારામાં 7 મહિના સુધી સચિત્રનો પરિત્યાગ. 8મી પ્રતિમામાં આરંભનો પરિત્યાગ, પોતાના નિમિત્તે કોઈ આરંભ સમારંભ ખેતીવાડી વ્યાપાર વગેરે વગેરે કાંઈ કરે નહીં. પછી 9મી પ્રતિમા 9 મહિના સુધી પ્રેષ્ય વર્જન, એટલે કે પોતાના નિમિત્તે બી નોકર ચાકરે કોઈ કામ કરવા માટે મોકલે નહીં, જા કરિયા આલિયા કશું નહીં બરાબર એ 9 મહિના સુધી. 10મી ઉદ્દિષ્ટ ભક્તનો ત્યાગ, એટલે પોતાના નિમિત્તે બનાવેલા ભોજન પાણી એ વાપરે નહીં શ્રાવકમાં 10 મહિના સુધી. 11મી પ્રતિમા છે શ્રમણ ભૂત પ્રતિમા, સાધુ જેવું લગભગ જીવન થઈ જાય, એટલે કે મુંડન કરાતા લોચ કરાવ્યો હોય, કરબડો વગેરે રાખે, કપડાં પર સફેદ વાઇટ વાઇટ વગેરે પહેરે અથવા વગર સિવિલ આવી ગઈ, એટલે કે લગભગ જેને કહી શકાય એટલે સાધુ જેવું લગભગ જીવન થઈ જાય. પછી મોટે ભાગે તૈયારી હોય તો સાધુ પણ આગળ જતાં સ્વીકારી પણ શકે. એ રીતે આ સાધુ જીવનની પૂર્વ તૈયારી રૂપે આટલા નિયમોનો 11 પ્રતિમાઓનો પાલન કરવાનું વાત છે. આપણે તો સાંભળીને અનુભવના કરીએ, જે ભાગ્યશાળીઓ જે શ્રાવકો અત્યારે પણ આ 11 પ્રતિમાઓનું વહન કરતા છે બરોબર. ગણિત કરજો, 1+2+3+4+5+6+7+8+9+10+11+12+15+16+17+18+19+20+21+22+23+24+25+26+27+28+66 ટોટલ 66 મહિના, 5 મહિના ને 5 વર્ષ 6 વર્ષ
ચાલો આગળ વધીએ. હવે તમારા માંથી કોણે 11 થી માંડી અને 100 સુધી સંખ્યાના પદાર્થો કેટલા સમજો 50 એક લખ્યા છે કોઈએ 40 30 પણ તમે ગણિત નથી કરી ટોટલ કેટલા લખ્યા ટોટલ ટોટલ કેટલું 25 પર હા 11 ખાલી 11 ટોટલ 100 સુધી કારણ કે 11 વાળા બે લખ્યા હોય 12 વાળા ત્રણ લખ્યા હોય 13 વાળું એક લખ્યો હોય ટોટલ કરીને ટોટલ કેટલું થાય 11 માં 40 ખાલી 11 માં 40 છે પછી 12 આગળ ટોટલ તમારે ટોટલ કેટલા છે 11 થી 100 ટોટલ તો ગણ્યા નહી હોય એમ કર્યો ખાસ કહ્યું હતું ટોટલ ફરી લાવો તો મને અલગ અલગ 11 12 એમ પણ ભલે કરો છેલ્લે છેલ્લે ટોટલ ગ્રાન્ડ ટોટલ 12 માં 45 છે 12 માં 12 માં 45 છે 74 માં 74 છે આપણે તો સર આપણે આમાં આમાં ઓલા ખાનાની જે બળે નથી રાખી ટોટલ કેટલું થાય છે હવે એ ગણિત લાગુ છે વાર લાગે આટલા આટલા લખ્યા છે અને તો મને સ્વપ્ને કલ્પના નથી કે આટલું બધી લોકો આ કામ કરશે ચાલો લાવ લાવો 11 વાળા લાવો નામ નામ નથી લેતા આપણે ભગવાન મહાવીર સ્વામી ના ગણકર કેટલા શ્રાવકની પરિમાણ 11 સમવાયાન સૂત્રમાં 11 પ્રતિમાઓનું વર્ણન આવે છે પહેલી નરકમાં 11 પલ્યુપમની સ્થિતિ વાળા પણ નારકો હોય છે કારણ કે પલ્લી 10,000 ઓછામાં ઓછું વધુમાં વધુ એક સાગરોપમનું આયુષ્ય હોય છે પહેલી નરકની અંદર એટલે એમાં પલ્યુપમ 11 પલ્યુપમની આયુષ્ય વાળા પણ જીવો નારકી હોય છે પાંચમી નારકીમાં 11 સાગરોપમની સ્થિતિ વાળા પણ કેટલા નારકી હોય છે હા પહેલા અને બીજા ડેવલોપમાં પહેલા બીજા ડેવલોપમાં 11 પલ્યુપમ સ્થિતિ વાળા દેવો લાંતર ડેવલોપમાં 11 સ્થિતિ વાળા દેવો સ્કંદ તાપસે સંયમ લઈને 11 અંગ સૂત્રોનો અભ્યાસ કર્યો હતો એ સ્કંદની વાત આવતી પહેલો આવશે ભગવત સૂત્રમાં ભદ્રબાહુ સ્વામીએ 11 અંગ ઉપર 11 ને 10 અંગ ઉપર લખી છે નિરુક્તિ ભદ્રબાહુ સ્વામીએ 10 ઉપર લખી છે નિરુક્તિ પુંદરીક સ્તવનની સૂત્રની 11 ગાથા છે પુંદરીક સ્વામીનું સ્તવન પછી સંયમભવ સ્વામી 11 વર્ષ સુધી મુનિપણામાં વિચરેલા મુનીશ્વર સ્વામીના પુત્રોની સંખ્યા 11 છત્રજી તીર્થો 11મો ઉદ્ધાર મુનીશ્વર સ્વામીના સમયમાં રામચંદ્રજીએ કરાવે હરિયન ભગવાનને કર્મક સહિતથી 11 અતિશયો ઉત્પન્ન થતા હોય છે ગાતી કર્મક સહિત ત્યારે કુલ 34 અતિશયો હોય જન્મથી 4 11 નિવેદન થાય ત્યારે અને 19 વળી બીજા દેવતાઓ કરે ભક્ત ભટ્ટીશ્વરી 11 વર્ષની ઉંમરમાં આચાર્ય પદ પ્રાપ્ત કર્યું 11 વર્ષની ઉંમરમાં આચાર્ય પદની દીક્ષા તો 8 વર્ષની ઉંમર લીધી છે પછી પ્રદ્યુમ્ન સૂરી 11 જ્ઞાન ભંડારો ખોલ્યા હતા સ્વયંપ્રભ સૂરી 11 અંગ અર્થ સહિત કંઠે કર્યા હતા કંઠસ્થ 11 જૈનને ધન આપીને લખપતિ બનાવ્યા કોણે વસ્તુપાલ મંત્રીશ્વરે 11 જૈનોને ધન આપી અને લખપતિ બનાવ્યા વીર પ્રભુના 11 ગણધરો વૈભારગીરી ઉપર મોક્ષે ગયા જાવડસાએ 11 શેર સોનાના ભારવાળી પ્રતિમા ભરાવે શ્રીકૃષ્ણના સાધ્વીજી 11 વર્ષનું દીક્ષા પર્યાય પાડી મોક્ષમાં ગયા જેમના ભગવાનના ગણધર 11 હતા 11 મહિના છદ્મસ્થકાર મુનીશ્વર સ્વામીનો હતો વજ્ર સ્વામીએ 11 અંગનો અભ્યાસ તારણા મારીને કર્યો હતો પ્રભવ સ્વામી 11 વર્ષ સુધી પ્રધાન ગઢપણામાં વિચરેલા 11 તારાઓ મૂળ નામના નક્ષત્ર 27 નક્ષત્રમાં મૂળ નક્ષત્રમાં 11 તારાઓ હોય છે 11 ગોળ વિમાનો છેલ્લા 3 ગ્રેવિયકમાં હોય છે 11 એટલે બે વિમાન હોય ને કેટલા ગોળ હોય કેટલા ચતુષ્કોણ હોય કેટલા ત્રિકોણ આકારે હોય નીચેનો ભાગ 11 ગોળ વિમાનો છેલ્લા 3 ગ્રેવિયકમાં પછી 11 સાગરોપમની સ્થિતિ વાળા દેવો 11 પખવાડીએ શ્વાસ લે જેટલા સાગરોપમનું આયુષ્ય હોય ને એટલા પખવાડીએ એક શ્વાસ દેવતાઓ લેતા હોય છે ને એટલા 1000 વર્ષે એમને આહારની ઈચ્છા થાય 11 સાગરોપમની સ્થિતિ હોય તો 11000 વર્ષે ખાલી એક વખત ખાવા આહારની ઈચ્છા થાય અને ખાવું ન પડે મોટા પણ વાતાવરણમાંથી વૈક્રિય પુત્રો શરીરમાં ઓટોમેટિક પ્રવેશી જાય અને એમને તૃપ્તિ થઈ જાય આવી સ્થિતિ દેવતાઓમાં હોય છે ક્રિકેટ ફૂટબોલ અને હોકી ત્રણેય ટીમમાં 11 ખેલાડીઓ
11 મહિના સુધી તપ અને ચારિત્રની આરાધના માટે હીર સુરીએ શુક્રનું 11 દ્રવ્યથી વધારે ન વાપરવા વાળા આચાર્ય કોણ હતા? દેવ સુરી આચાર્ય ભગવાન 11 દ્રવ્ય નતા વાપરતા. અમુક તો સરખા છે, એક સરખી ચોપડી મળી ગઈ હશે બંને. રત્ન સંચય, રત્ન સંચય છે, બરોબર છે. પણ આવી ચોપડી વસાવી ગરમી બધા તો મૂકી દે બહાર ચોપડીઓ. પછી વાપરવા, તમારા માંથી કોઈનો છે નિયમ કે આટલા થી વધુ દ્રવ્ય રોજ ન વાપરવા? હવે 12 ની સંખ્યામાં શ્રાવક ના વ્રતો 12. આકાશમાં રાશિઓ કેટલી છે? 12. તમારી રાશિ તો તમને ખબર છે બધા, એને કોને પોતાની નામની રાશિ કોને ખબર નથી? ચાલો આગળ. 12 રાશિ ના નામ કોને આપણે લાઈન સર આવડે ફટાફટ? ચક્રવર્તી 12 થાય. તપના 12 પ્રકાર, કલ્યાણ પ્રવાસ પૂર્વ માંથી 12 વસ્તુઓ એટલે કે 12 વિભાગો એના છે. 12 વસ્તુ છપ્પસ્તુ પર્યાય કોનો હતો? અગ્નિભૂતિ ગણધર નો. 12 વર્ષ કેવલી પર્યાય ગૌતમ સ્વામી નો હતો. 12 વસ્તુઓ કલ્યાણ પ્રવાસ પૂર્વ માં આવે અને જ્ઞાન પ્રવાસ પૂર્વ માં પણ આવે. આબુ ચિત્તીર્થ ઉપર 12 ગામો વસેલા હતા. વિમલ મંત્રીએ 12 સુલતાન રાજાઓને જીતેલા. સુરતેજીને 12 વિકારો બતાવેલા છે. 12 ભિક્ષુ પ્રતિમા, શ્રાવકની 11 પ્રતિમાઓ, એમ સાધુની 12 પ્રતિમાઓ આવે છે. અગ્રાયણી પૂર્વની 12 ચુલિકા બતાવી છે. 12 વર્ષની શાંતિનાથ ભગવાનની પૂજા દમયંતીએ ગુફા મળીને કરી દી. નળ દમયંતી જુગાર રમ્યા અને પછી હારી ગયા અને જંગલમાં ગયા અને નળ છોડીને ચાલ્યા જાય છે. દમયંતી ગુફામાં રહીને શાંતિનાથ ભગવાનની પ્રતિમા બનાવી પાટલીમાંથી એની આરાધના કરે છે. શીલ ભદ્રેશ્વરી 12 વર્ષની વયમાં સંયમ લીધો. મુનિચંદ્રેશ્વરી જીવન પર્યંત 12 દ્રવ્ય વાપર્યા. 12 વર્ષથી છઠના પારણે આંબેલ કોણે કર્યા? કક્ક સુરી નામના આચાર્ય ભગવાન કરતા હતા. 12 વર્ષ સુધી છઠના પારણે આંબેલ. આવતી 24મા 12મા તીર્થંકર અમુક સ્વામી થશે. સજ્જન મંત્રીએ 12 યોજન લાંબી ધજા પારિતારાથી ગિરનાર સુધીની ધજા લાંબી ચલાવેલી. 12 વર્ષ સુધી બાહુબલીએ 24 ઉપવાસ કરેલા. પાટણમાં 12 વર્ષ સુધી અમોલ પદ ઉપર વ્યાખ્યાન ચાલે. આપણા જય સિંહસુરી, જોકે ચાલેલ કે ખબર નથી પણ ચલાવી શકે એટલી એમના ક્ષમતા હતી. સુગા સુગોસા ઘંટ 12 યોજન પહોળું હોય છે. મલિનાથજીનું સંબોષણ, આપણા મલિનાથ ભગવાન 12 ઘાવ ઊંચું હતું ભગવાન શહીદ હોય એના કરતા ઊંચું અશોક વૃક્ષ કરવાનું છું. 12 ઘણો 12 વર્ષ સમસ્ત પર્યાય અજિતનાથ ભગવાનનો હતો. વૈશાળી નગરીમાં પ્રભુએ 12 ચોમાસા કરેલા. 10 શ્રાવક કુલકની સૂત્રની 12 ગાથાઓ છે. 10 ભગવાન આવીને 10 મુખ્ય શ્રાવકો એનું વર્ણન જેમ આવે એટલી કુલક એની 12 ગાથા ફક્ત છે. છેલ્લી 3 ગ્રહવેકમાં 12 ચૌમુખા વિમાનો છે. બીજા ગ્રહવેકમાં 12 ત્રિકોણા વિમાનો છે. પૂજા ઋષિએ 12 વર્ષથી 6 વિગઈનો ત્યાગ કર્યો હતો. 6 વિગઈનો ત્યાગ 12 વર્ષ સુધી. દ્વારિકા નગરીમાં અખંડપણે 12 વર્ષ સુધી શું ચાલેલા? આયમ બે. જગરૂસાએ ઉત્તર પ્રદેશમાં 12 દાનશાળા ખોલેલી.
સાતિના ભગવાન ના ભાવ કેટલા 12 સમ્યક પછી કુમાર પરાજાય પણ 12 વર્ષ સ્વીકારેલા જંબુદીપ નો મૂળમાં 12 યોજન નો કોપ છે અને 12 યોજન લાંબી નગરી અયોધ્યા અને મથુરા નગરી પણ 12 યોજન રસાસુત આગમમાં સાધુની 12 પ્રતિમાનું વર્ણન ચિંદ્રાસુરી આચાર્ય પરિવારમાં 12 ઉપાધ્યાયો હતા ભીમશ્રાવકે 12 વર્ષ સુધી અન્નનો ત્યાગ કરેલ ભીમશ્રાવકે 12 વર્ષ સુધી અન્નનો ત્યાગ કોઈ નિમિત્તે કરેલો ચંદ્રગુપ્ત રાજાના સમયમાં 12 વર્ષનો ઋતુકાળ થયેલ 3 વાર 12 ફૂલકા થયેલા 12 ઘડી સુધી જૈન સાધુને દુઃખ આપવાથી 12 વર્ષ પતિનો વિયોગ સતી દમયંતીને થયો હતો હરિયંતના ગુણ પણ 12 છે મહાવીર સ્વામીની 12મી પાટે સિંહગીરી આચાર્ય થયા 43 બાર ગાઉએ બોલી બદલાય બાર ગાઉએ બોલી બદલે ધરુવર બદલે સાંભળો એ મૌન છે મૌન બધા મૌન પછાણ લેવું છે તો પછી કેમ લાગુ પડે બાર ગાઉએ બોલી બદલે તરુવર બદલે શાખા બુઢાપણમાં કેશ બદલે પણ ખાલી જગ્યા ન બદલે લાખા ખબર છે કોઈને આ લખણ ન બદલે લાખા લખણ લક્ષણ એટલે કે આપણે એવો આદત જે હોય ને એ બદલાની જલી બાર બાર ગાઉએ બોલી બદલાતી આવે થોડો થોડો ફેરફાર થતો આવે માસ્તુસ મુનિ જે માસ્તુસ મુનિ બારો મુનિ બાર વર્ષ કેવી રીતે ગૌતમ સ્વામી નો 12 વર્ષ તો કલ્યાણ ચાલો પછી હવે બીજું છે બાર ચાલો આગળ 13 વસ્તુઓમાં 13 વસ્તુઓ પ્રાણાવાય સૂત્રમાં આવે આદિનાથ ભગવાનના 13 ભાવ જવર જાવર સાય સપુંજેનો 13મો ઉદ્ધાર કરાવેલો એટલે 17 ઉદ્ધાર વર્ણ મુખ્ય મુખ્ય છે એમાં 13મો ઉદ્ધાર જાવર સાય દિગ્વિજય ચક્રવર્તી 13 ઠેકાણે અઠમ કરે જ્યાં મોટી ગુફાઓ આવે પર્વતો આવે સમુદ્ર આવે તો અઠમ તપ કરે એટલે દેવતા પ્રગટ થઈ અને એને રસ્તો વિજય કરી આપે રત્નપ્રભા નરકમાં 13 પાથલા છે 13 આમ વિભાગ જેવા કબાટ હોય એમાં કેમ હોય પાટિયા એમ આ વસ્ત્ર એટલે પાટિયા 13 માળની બિલ્ડિંગ અમુક ઠેકાણે એમાં પાર્ટીશન અમુકમાં અંદર નરક નરક હોય અમુકમાં દસ આપણા દસ ભવન પ્રતિના એવો હોય સંતિકરણ સૂત્રની 13 ગાથા 13 સાગર પુસ્તવાળા દેવો 13 પખવાળીએ શ્વાસ લે 13 સાગરવાળા દેવો 13,000 વર્ષે આર લે પ્રભુ પદ્મપ્રભુ સ્વામીને 13 પુત્રો હતા પ્રાપ્નાચારીના 13 બોલ બોલીને આનું પરિણામ કરવામાં આવે છે શુદ્ધ સ્વરૂપમાં ધારણ જ્ઞાનમય દર્શનમય ચૈતન્યમય વિગેરે આવતી 24માં 13માં તીર્થંકર કોણ થવાના નિષ્કસાય સ્વામી સત્યકીનો આત્મા એ વર્ષ વીર નિર્માણ થયા પિસ્તોળમાં સ્વામીને કેવલ જ્ઞાન થયું હતું વીર પ્રભુની 13 પાટે 13મી પાટે વજ્ર સ્વામી આચાર્ય થયા કાઠિયા 13 હોય છે કાઠિયા ખબર છે ભાઈ લાકડી કાપનારા કાઠિયા તો આમ જીવને ધર્મમાં વિઘ્ન અંતરાય કરીને રોકનારા એમાં ઊંઘ હોય આળસ પ્રમાણ હોય રાગ હોય મોહ હોય ક્યાંક એકારમાં જાઉં છું ને વળી કંઈક અટકી જાય અથવા જવાની ઈચ્છા પણ ન થાય એટલે ધર્મ કરવામાં જીવને વિઘ્ન કરનારા એવા 13 દોષો છે એ કાઠિયા તરીકે ઓળખાય છે ભેષ ત્રાસવાદી તરીકે ઓળખાય છે આ બરાબર પછી 13મો નંબર કેવો છે હ્યુમન બોડીમાં પાંસળીની 12 જોડી હોય પછી ચંદ્રની જમીન ઉપર અત્યારમાં 12 જણા એ પગ રાખેલા છે શ્રાવક 12માં દેવલોક સુધી જઈ શકે એનાથી ઉપર ના સામાન્ય રીતે સામાયિકમાં 32 વર્ષમાં 12 કાયાના દોષ 12 હોય છે મહાવીર સ્વામીએ 12 માસિક શ્રમણ અને 12 વખત અઠમ તપ કરે જમ્મુ સ્વામી નિર્માણ પછી 12 વસ્તુઓનો વિચ્છેદ થયેલ આવું નવું વાત હરિયંતના 12માં દેવલોકમાં ચૈત્યોની સંખ્યા 300 છે 12 ભાવના અનિત્ય આદિ ભાવનાઓ કેટલી 12 અનિત્ય ભાવના અસણ ભાવ અહિસત્વ અન્યત્વ સંસાર ભાવના વિગેરે 12 ભાવનાઓ ભાવના જોઈએ તપના 12 પ્રકાર સેવા ભિન્ન સેવા
ભગવાનની પ્રશ્ના 12 હોય 12 પ્રશ્ના બે રીતે ગણાય પહેલી પહેલા જ ઘટમાં પણ 12 અને પહેલું ને બીજું મળીને પણ 12 પહેલા ઘટમાં 12 કરી દે તો કે સાધુ સાધુ નહીં ચાર પ્રકારના દેવો ચાર પ્રકારની દેવીઓ મહિમાની જ્યોતિષી ભવન પર ઇવેન્ટર ચાર ને ચાર આઠ થયા અને સાધુ સાધી સાવી એક બે બાર પહેલી પહેલા જ ઘટમાં ઉપરના અને હવે એનો સંક્ષેપ કરવો હોય એમાં બીજા ઘટમાં તિરંચી તિરંચીનો સમાવેશ કરવો હોય તો પછી ચાર દેવો ચાર દેવી આઠ થયા અને મનુષ્ય અને મનુષ્યની અને તિરંચી તિરંચીની એ ચાર ઉમેરાય એટલે 12 થાય પછી બોલો નંદીશ્વર મુનિ 12 વર્ષ સુધી રહી પ્રતિબોધ પમાડી વેશ્યાના ઘરમાં રહીને ભગવાન પાસે રિક્ષા લેવા માટે મોકલતા પછી 14 માં રાવણ 14 ભવ કર્યા પછી તીર્થંકર બની મોક્ષે જશે કૃતજ્ઞાના 14 બે મહાવીર સ્વામી જંગલે વાનુદત્ત મુનિ 14 પૂર્વ ભણવા છતાં પ્રમાદના કારણે જીવનમાં ગયા 14 માં 14 પૂર્વ પણ આવી શકે ભાનુદત્ત નામના મુનિ 14 પૂર્વનો અભ્યાસ કર્યો પણ પાછળથી પ્રમાદ નિદ્રા વગેરેનો પ્રમાદ થયો ધીરે ધીરે બધા સૂત્રો પીછે ભૂલાતા ગયા અને છેલ્લે મિથ્યા પહેલા ગુણ સ્થાને પહોંચી કરી અને એની ગોઢમાં ગયા એવા બીજા પણ ઉદાહરણ એટલે કેટલી આપણે જાગૃતિ રાખવાની હોય છે 14 પૂર્વ ધરેલ નિશ્ચિત સમ્યક દર્શકી હોય આત્માના અનુભવ સહિત હોય છતાં મોહ રાજા એ 11માં ગુંઠાણે પહોંચેલાને પણ નીચે પાડતો હોય છે એટલે જ્યાં સુધી સંપૂર્ણ વિતરાગ પ્રસાર ન આવે ત્યાં સુધી આપણે ગાફેલ જરા પણ રહેવા જેવું નથી અને માટે ભગવાન મહાવીર સ્વામીએ ગૌતમ સ્વામીના માધ્યમથી આપણને સૌને પણ કહ્યું છે સમયમ ભોયમ માપમાય એ ગૌતમ હે ભવ્ય જીવો એક સમય માત્રનો પણ આત્મ લક્ષ્ય ચૂકવા જેવો નથી પ્રમાણે અહીંયા આત્માનું લક્ષ્ય ચૂકીને જી ભલે ગમે તે કરે બધું પ્રમાણમાં ઘણા પછી કાશી મારીને 14 બ્રાહ્મણ લોકોની 14 વિદ્યાઓ મણી કરીને પાછા પધાર્યા હતા ચક્રવર્તીઓના 14 રત્નો ચક્રવર્તીની રત્નો 14 હોય ગુણસ્થાનક 14 ગુણસ્થાનક પણ 14 હોય તીર્થંકર ચક્રવર્તીની માતા 14 સ્વપ્નો જીવે તીર્થંકરની માતા સ્પષ્ટ જીવે ચક્રવર્તી માતા થોડા જાખા જીવે 14 સ્વપ્નો હવે 15 માં રત્નો કબડ્ડીમાં 14 હા કબડ્ડીમાં 14 સાત હે કબડ્ડી ઉતું જેને કહેવામાં આવે એમાં ભાઈ બંને બધું સાત ખેલાડીઓ હોય અને ટોટલ 14 હોય રમ્યા છો લાગે છે એકબીજાને કાંટ્યા એકબીજાને કાંટ્યા ખેંચવાના હોય એમાં ચાલો આગળ બોલો ભગવાન મહાવીર સ્વામીએ નાલંડા પાડામાં 14 ચોમાસાઓ કર્યા ટોટલ કર્માધામી દેવો છે નરકમાં જીવોને તાક ત્રાસ આપે છે 15 પ્રકારના 15 કર્મભૂમિઓ 15 છે 5 ભરત 5 અહિરવત 5 માગદી ક્ષેત્ર સિદ્ધના 15 સિદ્ધોના 15 ભેદ કોઈ તીર્થંકર બનીને જાય કોઈ સામાન્ય કરી થઈને કોઈ પુરુષ શરીર સ્ત્રીનો નપુંસક છેલ્લું શરીર કોઈ એકલા જાય કોઈ અનેકની સાથે જાય કોઈ સાધુ બનીને કોઈ શ્રાવક રૂપે હોય કોઈ ઇતર લિંગે પણ હોઈ શકે દિવસ એક હોય પછી એમાં સમય એક સેકન્ડમાં અસંખ્ય સમય થોડો ફેરફાર હોય દિવસ એક
સ્થૂળ દ્રષ્ટિ કે આપણે બધા ભેગા થયા આપણે એમાં સુખ સુખ ફરક તો હોય જમારી સમજ ગોસાળો નહીં સમજતા પછી બોલો પંદર માં આજે કઈ કર્માદાન એટલે જેમાં પુષ્કળ જીવો હિંસા અસંખ્ય જીવો કરંત હિંસા થાય એવા મોટા ધંધા શ્રાવો કે જે ન કરવા જોઈએ પંદર પ્રકારના એના પંદર પ્રકાર છે પંદર દિવસ બરાબર એક પખવાડિયું થાય એક મહિના સુધી નવકાશી કરો પંદર ઉપવાસ જેટલો લાભ થાય ભાઈ ભલે છે કોઈ પંદર વાળા સોળ રાત અને દિવસ ના મુહૂર્ત કેટલા હોય પંદર દિવસ નો ઓછામાં ઓછી નાની રાત્રિ હોય ત્યારે પંદર મુહૂર્ત ની હોય દિવસ પણ નાના નાનો પંદર મુહૂર્ત નો હોય એક મુહૂર્ત એટલે 48 મિનિટ સોળ માં 800 પ્રભુ ના સાધુ 16,000 અને સુઈ ગળા સૂત્રમાં ગાથા સોળ સોળમું જે અધ્યાય છે નામ છે ગાથા સોળ સંગ લવણ સમુદ્રમાં 16,000 યોજનની વેલ આવે આકાશમાં પાણી છે ને પાણીની દિવાલ 16,000 યોજન કલ્પના કરો કેટલું હશે પાણી આમ ઊંચું આકાશ અધર હોય આમ પાણીની શિખા આખી 16,000 યોજન અને એને રક્ષા કરનાર નીકળો જંબુદી પાછું ડૂબી જાય પણ એને રોકનારા હજારો દેવતા હોય છે પછી 17 પ્રકારના મરણના 17 પ્રકાર હોય ચક્રવર્તી એકી સાથે 16 રોગ ઉત્પન્ન થઈ ગયા હતા 16 કસાય કસાયના 16 ચાર ભેદ પણ થાય વધારે કરી તો 16 પણ થાય અને 64 પણ થાય 16 ક્રોધ માન માયા લોભ અને એમના ચાર ચાર પ્રકાર અનંતાની બધી અપ્રત્યાખ્યાની પ્રત્યાખ્યાની સંજલન સાદા શબ્દો કહી દો તીવ્ર મધ્યમ મન અને મંદતા એવી રીતે 4×4 એટલે 16 પછી 16 સતીઓ આ બ્રાહ્મી ચંદન બાલિકા ભગવતી રાજીમતી દ્રૌપદી કૌશલ્યા ચતુરાવતી સુરસા સીતા સુભદ્રા શિવા કુંતી શીલવતી ધલસ્ય દયિતા ચૂલા પ્રભાવત્યભિ પદ્માવત્યભિ સુંદરી વિનુમુખે કુર્વંતુ વો મંગલમ સોળ સંજ્ઞા એક શ્લોક માં આવી ગયા પછી ભગવાન આવી શકી છેલ્લે 16 પ્રહર દેશના આપણી પક્ષમાં લખતા 48 કરા સ્કૂલ વિદ્યાદેવી વિદ્યાદેવીઓ પણ 16 છે વાહ ભાઈ વાહ નામ આવડે છે ને મોટી શાંત માં આવડે છે રોહિણી પ્રગમની વચ્ચે ચાલો પછી ભગવાન શાંતિનાથ આપણે ત્યાં 14 સ્વપ્ન દિગંબરો 16 સ્વપ્ન ની વાત આવે છે ભગવાન માતા ને 17 માં આપતી વખતે 17 સંદાસા સંદાસા એટલે સાંધા શરીરના પગના સાંધા હાથના સાંધા વગેરે એ ઉપરાંત કપાળ જમીન ભાગ વગેરે બધું મળી ટોટલ 17 સંદાસા પ્રમાણ જવાના હોય આજે બહુ ઓછા જીવો એનું સંપૂર્ણ પાલન કરતા હશે ખાસ કરીને અહીંથી આવતા હતા આપણા કોણ પંકજભાઈ ઔષધ કરવા અને હરેક કમાસ 17 સંદાસા પ્રમાણ જીને જ આવે તો ભગવાન સંયમ
Acarang sutra ma 18000 padhaka ha lipi 18 ha brahmi ne 18 lipiyo bhagwan shukdevi sikhvari jamna athi brahmi ne dabiya athi ghani sikhvari kone sundari ne uttuch rat divas 18 murt na hoy chat pani lamba lambo anat devlok ma jaganya thi 18 sagropam ucha ma ucha 18 sagrop nu ayushya hoy anat kan tharana ne achyu ema etle ke 9 mu anat le 9 mu દેવલો વૈમાની એમાં 18 સાગરોપમની સ્થિતિ વાળા આ જગન્નથી પડ્યો પછી શ્રી કોઈ 18 જી બીજું ભાઈ ઉમર પરમાજા 18 દેશમાં ઉમર પરમાજા પાંચ કોળીના પુરણે પામ્યા દેશ 18 ઉમર પર રાજા થયા વર્ષે જય જય કા 18 ઔષધના 18 દોષ કાઢવાના હોય પછી વંદન કૃષ્ણ મહારાજે 18000 સાધુ ભગવાનને વંદન કર્યા હતા અઢાર અભિષેક કરાય છે ભગવાન ને હજી અઢાર ગણ રાજા એ ભગવાન જયારે નિર્વાણ પામે મારી સ્વામી ત્યારે લગભગ કાશી કુશલેશના 9 ઋષિ 9 18 ગણ રાજાઓ એ ઔષધ કર્યા હતા અઢાર દોષ એક તો તીર્થંકર 18 દોષ થી રહી હોય 18 પાપ તારા અલગ 18 દોષ અલગ રીતે ગણવામાં આવે છે એનાથી રહી તો સંપૂર્ણ પાડે ચાલો પછી 19 માં મલિનાથ ભગવાન આપણા 19 માં ભગવાન અને હવે આવશે આગળ જે છઠ્ઠું સૂત્ર નાતા સૂત્ર આવશે એમાં 19 અધ્યાયનો હોય છે આવશ્યકના 19 દોષ દેવો દ્વારા દેવતાઓ દ્વારા ભગવાનના 19 અતિશયો આમાં 8 પ્રાતિહારે આવી જાય અને 11 બીજા મળીને 19 અતિશયો દેવતાઓ કરતા હોય છે દેવો પક્ષીઓ પ્રદક્ષિણા આપે વૃક્ષો પર નમસ્કાર કરે કાંટા ઊંધા વળે આ બધું દેવતાઓ કરતા હોય એ અતિશયમાં આવે છે ઋતુ અનુકૂળ થઈ જાય પવન પણ અનુકૂળ હોય વગેરે વગેરે પછી અમુક દેવતાઓનું આયુષ્ય 19 પલ્યોપમનું કે 19 સાગરોપમનું પણ હોય છે નરકની અંદર પણ 19 પલ્યોપમ કે 19 સાગરોપમનું આયુષ્ય પણ હોય છે બધામાં આવે છે લઘુ શાંતિ એની 19 કથાઓ છે પછી આગળ વધીએ 20માં અસમાધિ સ્થાન 20 પ્રકારના અસમાધિ સ્થાનો શાસ્ત્રમાં બતાવ્યા છે જે ન કરવું જોઈએ અત્યારે 20 તીર્થંકરો વિચરી રહ્યા છે ઊંચાઈ 20 ધનુષ્યની હતી એક ધનુષ્ય એટલે આપણે આમ લગભગ 4 હાથ જેટલી વધુમાં વધુ 20 કોડા કોડી સાગરોપમ જેટલું લાંબુ બંધાઈ શકે નપુંસક વેદ નો ઉડે 20 કોડા કોડ સાગરોપમ જેટલી સ્થિતિ નપુંસક વેદ ની સમજી શકે કેટલા ભાવો સુધી નપુંસક વેરેજને મળ્યા કરે વિશેષ સ્થાનકની આરાધના કરવાથી તીર્થંકર નામ તરફ ઉપાદન કરી શકાય પછી
આચારણ સૂત્ર 18000 ની ના એના ધેનો 25 આચારણ સૂત્રના ધેનો 25 હોય છે. ચાલો પછી છે કઈ આગળ દ્વારસાવર્ત વંદનમાં 25 આવશ્યક વંદન કરવાનું 25 આવશ્યકનું પાલન કરવાનું આવે છે. ભલે પછી પછી 26માં લઈએ દશા સૂત્ર અલ્પ સૂત્ર અને વ્યવહાર સૂત્ર ત્રણેયના અધ્યયનો સરવાળો કરીએ તો 26માં આવે છે. થોડીક વાર પરું થઈને બધું નીકળી જાય. ગૌતમ સ્વામી એને થયા હતા જોવા માટે અને કર્મ આગલા ભવમાં એને ખૂબ જીવ હિંસા કરી હતી. રાજાએ કઈ સત્તા આપી હતી અને એનો ખૂબ દુરુપયોગ કર્યો. નાની નાની ભૂલમાં ભયંકર સજાઓ કરી કાપી નાખી દેવું ઘણી સજા થતો હતો. એના કારણે કર્મે એને આવી સ્થિતિ કરી. પછી 27માં સાધુના ગુણ કેટલા 27 આકાશમાં નક્ષત્રો કેટલા 27 સ્વામીના ભાવ કેટલા સાવા 27 હા સત્રુજ તીર્થ ઉપર લગભગ જોયા છે 27000 જીવબિંદુ છે. દરેક જીવને સામે ચૈત્ય વંદન કર્યું એક મહાત્મા એ કોણે સુધર્મ સાગરજી માટે વિદ્યમાન છે અને દરેક તીર્થ જીવબિંબોને ત્રણ ત્રણ સમાસના આચાર્ય ભગવાન રામચંદ્ર સૂરી મહારાજ સાહેબે અને બીજા પણ ભગવાન મહાત્માએ આપેલા લોલ સાગર સૂરીએ પણ 7 વખત દરેક જીવબિંબો સત્રુજી ઉપરના અને ત્રણ ત્રણ સમાસના આપે છે 7 વખત અને બધાની પૂજા કરવામાં આવે તો ભવ પૂજા કહેવાય. સંગીત સંગત સ્વામી જેઠુભાઈ ગાલા એમણે બધા ભગવાનની પૂજા નવાની યાત્રા દરમિયાન પોતે કરી હતી. બીજા પણ કેટલાક આત્મા કરી હતી. પછી લઘુ શાંતિ સાથે 27 ટકા હોય 27 અભિષેક થતા હોય છે. પછી 28 થઈ ગઈ ઈશાન દેવલોકમાં 28 લાખ દેવ વિમાનો હોય છે. દરેક દેવ વિમાનમાં 1-1 શાશ્વત જીનારાય હોય છે. કેવલદાણીની આપણી છઠ્ઠી ઢાળની આવે છે ને વર્ણન ઉદ્ધોલોકનું 32, 28, 12, 8, 9 લાખ થયા 32 લાખ, 28 લાખ, 12 લાખ, 8 લાખ, 4 લાખ ઘટ પછી ઉપર ઉપર જાઓ તેમ તેમ સંખ્યા ઘટતી જાય દેવ વિમાનોની. દરેક દેવ વિમાનમાં 1-1 શાશ્વત જીનારાય વિશાળ ભવ્ય. પછી પ્રતિજ્ઞાનના ભેદ 28 થાય બરોબર ભગવાનના ગણધર 28 આ તો તમારે યાદ રાખવું જોઈએ. મલિનાથ ભગવાન બોલાય છે અહીંયા અને ગણધર કેટલા હતા 28 ઊંચાઈ કેટલી હતી ભગવાન મલિનાથની હમણાં આવ્યું હતું 25 ધનુષ્ય. પછી આગળ 28માં કાંઈ 29 પાપ શુદ્ધ જે જીવે જનરલ ન ભણવા જોઈએ વિશિષ્ટ ગીતા હોય ગુરુની રજા મળે તો જ એમાં જ્યોતિષ પણ એક આવી જાય. વિવિધ શાસ્ત્ર 8 પ્રકારના બધા હોય બધું એના ભેદ પ્રભેદ બધા મળીને ટોટલ જે થાય છે 29 થાય છે બરોબર. સાધુમાં પણ ગમે તે જ્યોતિષ ભણી શકે નહીં. અમને પણ અમુક વર્ષ પછી ગુરુદેવે અનુજ્ઞા આપી નથી પહેલાં નહીં અને અનુજ્ઞા આપતી વખતે પ્રતિજ્ઞા લેવડાવી એમાં એ કોઈ પણ પ્રકારના સાંસારિક મુહૂર્ત જોવા નહીં. કોઈ પૂછવાવે તો પણ કે રૂપાનું ઓપનિંગ ક્યારે કરવાનું હા કે લગ્ન વગેરે ક્યારે કરવાના એવા કોઈ પણ પ્રકારના સાંસારિક મુહૂર્તો જોવા નહીં કહેવા નહીં. હા કોઈની કુંડલી વગેરે દીક્ષા લેવાની વાત તો જુદી વાત છે બાકીની તો કોઈની કુંડલીનું ફળકથન કરવું નહીં એવી પ્રતિજ્ઞા આપે અને પછી સાહેબે અમને રજા આપી જ્યોતિષનો અભ્યાસ કરવાની તમે શિખર મહાતીર્થમાં. પછી હા પછી આવે છે 30 પ્રકારના મોહનીય સ્થાનો બરોબર જેમાં મોહનીય કર્મ ગાઢ બંધાર એમાં કોઈ દેશનો રાજા વગેરે હોય કે વડાપ્રધાન કે એવી ગણમાં અને હજારો લાખોની માન્ય વ્યક્તિ હોય એનું કોઈ ખૂન કરે ભયંકર કોઈનું મહામોહનીય કર્મ બંધાય એવા બધા
ત્રીસ પ્રકારો બતાવ્યા છે મોહનીય કર્મના. પછી મંડિત પુત્ર છઠ્ઠા ગણધર એ ત્રીસ વર્ષનો દીક્ષા પ્રયાય કર્યો. પછી કરનાથ ભગવાન નો ત્રીસ ધનુષ્ય ની ઊંચાઈ હતી. અરનાથ 18 માં ભગવાન 31 માં સિદ્ધ ના ગુણો 31 હોય છે, 8 પણ હોય છે અને 31 પણ હોય છે. 8 કર્મનો ક્ષય થયો છે અને ભેદ વિભેદ કરતાં કરતાં 31 થાય. 32 પ્રકારના યોગ સંગ્રહ એટલે વિશિષ્ટ જે આત્માને પરમાત્મા સાથે જોડી આપે, યોગ કરાવી આપે, એ વિશિષ્ટ 32 વાતો બતાવેલી છે. પણ હવે અત્યારે પછી આવતીકાલે આપણે કદાચ જોઈ લઈશું સમય હશે તો. 32 પ્રકારના યોગ સંગ્રહ પછી ઇન્દ્રો 64 પણ હોય છે અને 32 આવે. વેંતમે વાન વિંતરના જે ઇન્દ્રો હોય છે અલ્પવૃદ્ધિવાળા હોય છે એટલે એની ગણતરી ઘણીવાર નથી પણ કરવામાં આવતી, તો 64ને બદલે 32 ઇન્દ્રો પણ ગણાય છે. નૃત્યના 32 પ્રકાર, ઘણા ઘણીવાર દેવતાઓ ભગવાન કૃષ્ણને 32 બદ્ધ નાટક કરે, 32 પ્રકારે નૃત્ય કરતાં કરતાં અલગ અલગ ડિઝાઇનો થઈ જાય. 32 ચેસની રમત, ચેસની રમતમાં 16 કાયદા હોય તે 16 32 લક્ષણો બહુ સારો કહેવાય. પછી અનુપમા દેવીએ 32 લાખ સોનામર્ગ રૂપિયા 32 લાખ એ વખતે જે ચલણ હશે સોનામર્ગ રૂપિયા નહીં હોય ભલે જે હોય તેને. પછી કરીએ 33 શું હોય આસાદના કારણે ગુરુ ગુરુ તત્વની 33 આસાદના 33 આસાદનાઓ તિત્તિ છંદય રાય આવે છે ને ગુરુ વાંડલાની અંદર આસાયણા તિત્તિ છંદય રાય 33 માં ગુરુની ગુરુની આગળ ચાલીએ તો આસાદ બિલકુલ નજીક પાછળ ચાલીએ હળખે પડતી નજીક પર નજીક હાથ પર વાગી જાય શ્વાસ વળી શું પર જાય થોડું મંત્ર સમગ્ર મર્યાદા રાખીને બે શું ચાલવું ઉભા રહેવું વગેરે વગેરે ગુરુ કંઈ પૂછે તો હા ગુરુ આય એમ નહીં આવું જોઈએ નજીકમાં મથળવનનાની ફરમાવો સી આજ્ઞા છે એ રીતે વિનય એને બધે પોતાના સ્થાને બેઠો રહે ગુરુમાં નજીકમાં આવે તો બેઠો રહે ગુરુ ભાવ અને પોતે બેઠો હોય તો એ આસાદના કહેવાય. ગુરુથી ઊંચી આસને નીચી આસને સમાન આસને પણ ન બેસાય આસાદના કહેવાય. એવી બધી 33 આસાદનાઓ છે. પછી સર્વાત સુધીમાનમાં 33 સાગ્રહોનું ઓછામાં ઓછું પણ એટલું બધું બધું જગન્યનું 33 સાગ્રહોનું સાતમી જનકમાં પણ 33 સાગ્રહોનું વધુમાં વધુ ઓછામાં ઓછું 22. પછી 34માં ભગવાનના અતિશય કેટલા 34 અને જંબુ દ્વીપમાં વિજયો 34 બધી ભાવી દેના અને ભરત અને ઐરવત વૈતાને પર્વત પર 34 ભગવાનની વાણીના ગુણ કેટલા 35 અને કુંથુનાથ ભગવાનના શરીરની ઊંચાઈ 35 ધનુષ્યની પછી છે કાંઈજી 36 ઉત્તરાધન સૂત્રના અધ્યયનો કેટલા હે આચાર્ય વાહ ભાઈ વાહ. પછી ભગવાન આયુષ્યમની સાધ્વીજીઓ કેટલા હતા 36000
37 માં દુંધુનાથ ભગવાન ના ગણધરો કેટલા 37 બીજું કઈ છે 37 માં મેતારે ગણધરે 37 વર્ષની સાલમાં 37 વર્ષની ઉંમરમાં દીક્ષા લીધી વાહ આપણે ક્યારે લઈશું ચાલ્યો કુંતુનાથ ભગવાન ના ગણધર 37 પાર્શ્વનાથ ભગવાન ના સાધીજી કેટલા 38,000 નમીનાથ ભગવાન એમની પાસે અવધિ જ્ઞાની સાધુ કેટલા હતા 39,000 અવધિ જ્ઞાની નેમિનાથ ભગવાન એમાં 40,000 સાધીજી ભગવાન તો હતા મહાશુક્ર વિમાનમાં 40,000 દેવ વિમાનો છે અન્નાસ 40,000 ઇનહારા શ્રીકાય હજી દીક્ષા પર્યાય 42 વર્ષ નો હતો કાલુ દોધી સમુદ્ર એની ઉપર 42 સૂર્ય અને 42 ચંદ્ર ચોટાડવાના હોય ચંદ્ર કાલો દોધી સમુદ્ર સમુદ્ર પછી ધાતી ખંડ ધાતી ધાતી ખંડ અને પછી જે કાલો સમુદ્ર આવે એની ઉપર 42 સૂર્ય 42 ચંદ્ર પછી જેમ જેમ આગળ વધતા જાઓ એમ આગળ હોય એના કરતાં 3 ગણા વધારે પ્રશ્ન આગળના જેટલા હોય એટલા ઉમેરવાના એટલી એટલી સંખ્યાવાળા કેટલો વિશાળ એ દીપો અને સમુદ્ર વસે દિવસે એની રાત હોય પછી પાંચમો અને છઠ્ઠો આરો અને સરવાળો કેટલો થાય 42,000 પછી પહેલી ચોથી ને પાંચમી ને વટાવાસ એનો સરવાળો કરીએ તો 43 થાય 43,00,000 જંબુ સ્વામી નો કેવલી પર્યાય 44 વર્ષ નો કલ્યાણ મંદિર ની 44 ગાતા છે આવડે છે કોઈને કલ્યાણ મંદિર ભક્તામાં ભાઈઓ કેટલા ને આવડે ભક્તામાં 44 ગાથા નું આવડે નહીં મેં સૃજન ભગવે નહીં ભૂલાઈ ગયું છે ૪૫,૦૦,૦૦૦ યોજન ક્યાં પણ જગ્યાએ ધર્મરાજ ભગવાન ના શરીર ઊંચાઈ 45 ધનુષ્ય ની હતી 46 માં વાયુર કુમાર ના ઇન્દ્ર પ્રભંજન એના 46,00,000 ભવનો હોય પછી અગ્નિપુત્રી ગણધર 48 વર્ષ સુધી ગૃહસ્થવાસમાં રહીને પછી દીક્ષા લીધી હતી ધર્મનાથ ભગવાનના ગણધર 48 હતા 49 તે ઇન્દ્રિયનું આયુષ્ય વધુમાં વધુ 49 દિવસ તે ઇન્દ્રિય જીવ હોય ને વધુમાં વધુ 49 દિવસ સુધી જીવી શકે પછી દેવગુરુ ઉત્તરપુરના મનુષ્ય પણ 39 દિવસ સુધી એનું માતા પિતા પાલન કરે પછી યુવાન થઈ જાય પછી 50 માં મુનીશ્વરી ભગવાન ના 50,000
દે વિમાનો હોય છે આ સ્વર્ગમાં તપના ગુણ 50 એટલે ભેદ આમ મુખ્ય બાર નાવડી પેટા ભેદ કરીએ તો 50 થાય એટલે વિનય 10 પ્રકાર મુખ્ય પેટા ભેદ કરીએ તો 50 થાય ગૌતમ સ્વામી 50 વર્ષ 50 પછી હજી છે કઈ આગળ બાકી ના 51 થી 100 સુધીના ચાલે ઓમ શાંતિ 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 ત્રણે લોકના સર્વે જીવોનો ત્રણે લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગળ કલ્યાણ મંગળ અને શીઘ્ર મોક્ષ થાઓ અને શીઘ્ર મંગલ ભાવના પૂર્વ દેવી મંગલ ભાવના પૂર્વ નમો અરિહંતાણામ નમો સીતારામ નમો આયરિયાણામ નમો ઉવજાયાણામ નમો રૂએ સંભ સાહુણા કેશો પંચ રૂકારો સંભ પાવ પણાસણો નમ્યાંચ સવેશી અડમમ હોઈ મંગલ નમો અરિહંતાણામ નમો સીતારામ નમો આયરિયાણામ મંગળાણમ ચ સવેશે નમો અરિહંતાણામ નમો સીતારામ નમો આયરિયાણામ નમો મંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રદાનમ સર્વ ધર્મણામ જય નામ જય શ્રી શાસ્ત્રનામ